કેળાની ક્રિસ્પી વેફર। તો ફ્રેન્ડ્સ, આજે આપણે કેળાની વેફર અને ચેવડો બનાવવાના છે। એના માટે આપણે કેળા લીધેલા છે આ 500। તો સૌથી પહેલા આ કાચા કેળાને છાલ ઉતારી લઈશું આપણે। બધા કેળાની આપણે છાલ ઉતારી લઈશું, પછી આપણે વેફર બનાવવાની છે। સૌથી પહેલા આપણે આ કેળાની છાલ ઉતારી દીધી છે। હવે આપણે જો તમારી જોડે મશીન હોય વેફરનું તો તમે મશીનથી પણ પાડી શકો છો। હું અહીંયા તમને ચક્કાથી બતાવું છું સમારીને કે આવી રીતના આપણે વેફર પાડીશું। તમારે જે રાખવું હોય જે રીતના તે રીતના તમે કરી શકો છો। હું અહીંયા ઊભી ચીરી કરું છું, એકદમ પતલી પતલી આપણે કરવાની છે। અહીંયા મેં ઊભી ચીરી કરેલી છે। હવે આપણે ગોળ કરીશું, એ પણ આપણે પતલી જ કરીશું। તમને જે રીતના ઈઝી રહે એ રીતના તમે વેફર પાડી શકો છો। હવે આપણે વેફર બનાવી લઈશું। એના માટે આપણે તેલ ગરમ થવા મૂકેલું છે। તેલ ગરમ થઈ ગયું છે, આપણે જે કેળા છે તે અંદર એડ કરીશું। ગેસ આપણે મીડિયમ રાખવાનો છે। મીડિયમ ગેસ ઉપર જ આપણી વેફર એકદમ ક્રિસ્પી બનશે। આવી રીતના આપણે વેફર તળી લઈશું, થોડી બદામી કલર જેવી થવા દઈશું। કેળાની વેફર એકદમ રેડી થઈ ગઈ છે। મેં ઉપરથી લાલ મરચું અને ચાટ મસાલો નાખ્યો છે, તમે એ નાખી શકો છો, બહુ સરસ લાગશે। જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો ચાલો મળીએ આપણે એક આવી જ નવી રેસીપી સાથે। જય માતાજી, જય શ્રી કૃષ્ણ।